નર્મદા ડેમમાંથી પાણી છોડવાથી મોટા પાયે નુકસાન બાદ ગુજરાતનું રાજકારણ ગરમાયું. નર્મદા ડેમમાંથી પાણી છોડવાથી મોટા પાયે નુકસાન બાદ ગુજરાત પ્રદેશ કોંગ્રેસની ઓચિંતી સિસોદરા ગામની મુલાકાતે રાજકારણ ગરમાયું છે. સિસોદરા ગામે અમદાવાદના ધારાસભ્ય શૈલેષ પરમાર સહિતના લોકોએ અસરગ્રસ્તોની મુલાકાત લીધી છે. તો સંસદ મનસુખભાઈએ સહાય માટે વડાપ્રધાનને પત્ર લખ્યો છે. તો ભાજપના નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખે કૃષિ મંત્રીને પત્ર લખી પેકેજ સહાયની માંગ કરી છે. ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવાએ આ નુકસાન અને હોનારત માટે સરકારને અને ડેમના અધિકારીઓને જવાબદાર ઠેરવ્યા છે. સિસોદરા ગામની 95% ખેતી પાણીમાં ડૂબીને નષ્ટ થઈ જતા કરોડોનું નુકસાન થયાના અહેવાલ છે. સિસોદરા ગામમાં નર્મદાના પાણી ઘસી આવતા ગામને અને ખેતીને જે મોટું નુકસાન થયું છે ત્યારે એમની મદદે કોઈ નહોતા દેખાયા. ત્યારે કોંગ્રેસના નેતાઓ અને વિરોધ પક્ષના આગેવાનોએ સિસોદરા ગામની મુલાકાત લીધી હતી, જેમાં ગઈકાલે અમદાવાદના ધારાસભ્ય અને વિધાનસભા ઉપપ્રમુખ શૈલેષ પરમાર સહિતના નેતાઓએ અસરગ્રસ્તની મુલાકાત લીધી હતી અને આ હોનારત માટે ભાજપને જવાબદાર ઠેરવી ભાજપા સામે આકરા પ્રહારો કરી સરકાર પાસે અસરગ્રસ્તોને સર્વે કરી કેશડોલ અને વળતર પેટે આર્થિક પેકેજ આપવાની માંગ કરી સરકારમાં રજૂઆત કરવાની ખાતરી આપી હતી. ગામલોકો સાથે વાતચીત કરતા અમદાવાદના ધારાસભ્ય અને વિધાનસભા ઉપપ્રમુખ શૈલેષ પરમારે જણાવ્યું હતું કે સરકારના કોઈ અધિકારી, તલાટી, મામલતદાર હોય કે કલેક્ટર હોય કે ભારતીય જનતા પાર્ટીના કોઈ આગેવાન હોય, આ લોકોએ આવા વિસ્તારની મુલાકાત લીધી નથી. આજે ગામલોકોને ખાવાના ફોંફા છે. જે લોકોએ એનજીઓ ચલાવે છે એ લોકોએ આવીને ખાવાનું આપી જાય છે. સરકારે આ લોકોને નિયમ અનુસાર કેશડોલ આપવી જોઈએ, ટીમ બનાવી સર્વે કરવો જોઈએ. લોકોને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. 3-3 દિવસ થયા છતાં કોઈ નેતા કે સરકારનો કોઈ પ્રતિનિધિ અહીં ફરક્યા નથી. વડાપ્રધાનના જન્મદિવસે નર્મદાના નીર વધામણા કરવા માટે જે પાણી રોકી રાખ્યું હતું અને જે પાણી છોડવામાં આવ્યું હતું તે પાણી છોડ્યા પછી ભરૂચ નર્મદા જિલ્લામાં પૂરની જે ગંભીર પરિસ્થિતિ પેદા થઈ છે તે જોતા કોંગ્રેસ પાર્ટી દ્વારા મારી સાથે તુષાર ચૌધરી, વિમલભાઈ શાહ, અમરેશભાઈ પટેલ, સંદીપભાઈ સિસોદરા ગામની મુલાકાતે સવારથી આવ્યા છીએ અને આ વિસ્તારની મુલાકાત લીધી છે. પ્રજાને જો એ તકલીફો છે એ સરકાર સુધી પહોંચાડવાનું કામ કરીશું. કોંગ્રેસ પાર્ટી મુખ્યમંત્રીને પણ રજૂઆત કરશે, રાજ્યપાલને મળીને પણ રજૂઆત કરશે અને સરકારને સહાય આપવા માટે મજબૂર કરીશું. તેને સરકાર સહાય કરે એવા પ્રયત્નો રહેશે તેવી ખાતરી આપી હતી. એ વધુમાં જણાવ્યું હતું કે આ ઘટનાથી લોકોમાં ખૂબ આક્રોશ છે. પ્રધાનમંત્રીના જન્મદિવસની તારીખે પાણી રોકીને લાખો ક્યુસેક પાણી એકી સાથે પાણી છોડીને કાંઠા વિસ્તારના ગામોને લોકોને ભારે નુકસાન કર્યું છે. તેનાથી પ્રજામાં આક્રોશ છે. અમે સવારથી 3 અલગ ટીમ પાડીને લોકોને મળ્યા છે. લોકોની તકલીફો જાણી છે. સરકાર સમક્ષ એમના પક્ષ રજૂ કરીશું. જ્યારે બીજી કૃષિમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે આજે પૂર આવ્યું છે માનવ સર્જિત નથી પણ કુદરતી છે. કોંગ્રેસ અને વિરોધ પક્ષો ખોટો વિરોધ કરી રહ્યા છે. કોંગ્રેસ આ મુદ્દે રાજનીતિ કરે છે. કોંગ્રેસ નર્મદા વિરોધી છે. ભાજપના આ આક્ષેપને ફગાવતા તેમણે જણાવ્યું હતું કે એમનો જન્મ પણ નહોતો થયો ત્યારે કોંગ્રેસે નર્મદાનો પાયો નાખ્યો હતો. આમ હાલ તો નર્મદા પૌર મુદ્દે હાલ ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. આગામી લોકસભાની ચૂંટણીમાં નર્મદાનો મુદ્દો ઉછરે તો નવાય નહીં. દીપક જગતાપ, ZSTV રાજપીપળા.